चालू था। वरवारा देव की बहु मजा ने बात छे। प्रथम कोने समरिए कोन लीजिए नाम मात पिता गुरु दे अपना अलख पुरुष न लिए नाम तो नाम समोवर कोई नहीं जपता पति रथ यो नामे पातक सूटिया आए नाम नाश रो नाम लिया तो सब कुछ लिया सकल शास्त्र को सार नाम जी जीवी से अपना संतोई शब्द गोठवीन मिलियो कोई शास्त्र एम बाकी रहतो नहीं जो नाम नो रटन करी जाए तो અને જેણે જેણે આપણને બધાય ના પ્રતિક ખ્યાલ છે કે જેણે જેણે નામનું રટણ કર્યું ને એ જગ્યાએ ગંગાના ઝરણ આજની તારીખમાં વહેતા છે જ્યાં જ્યાં નામનું રટણ થયું ત્યાં નામનું રટણ કર્યું કુંભારામ બાપુએ નામનું રટણ કર્યું સંત મેકણે નામનું રટણ કર્યું તોરલ જાડેજી નામનું રટણ કર્યું સંત દેવીદાસ નામનું રટણ કર્યું ગીગા બાપાએ નામનું રટણ કર્યું દાસ સવાએ નામનું રટણ કર્યું જલારામે જ્યાં જ્યાં એના થર સહી નજર કરો તમે જ્યાં જ્યાં એને રટણ કર્યું જગ્યાએ જરાક ધ્યાન કરો હજારો ની કાયમ પાંગત બે એ તો એક જ માણસ હતો ઠકણે રટણ કરી ગયો ખાલી નામ વિના જપ તપ સુના સુના પંડિત ને કાજી અહો નામ ઉચાર્યા આપો આપ હવી નાશી સદગુરુ તમારી સાહેબી સબ ઘટ પે રહી સમાય ઇમેંદી કેરા પાન માં જેમ લાલા ન રહી સુપાય તો વારંવાર વિનમુ તમને સરસ્વતીએ માત બોલાયક શરબત આવજો ગુણ લગાઉ દિન રાત એમ ગુરુ કૃપાળુ કુંભારમ કુડના તારણ યાર એ કુંજી બતાવી આ ભજન ની જો ને કીધા કેક ન ભવ જલ પાર रबारी गुण में यवतरिया नाम से कुंभारा भजन करियो प्रे ब्रह्म नु ए जाई बैठा निज धाम आए धाम जी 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 आओ जियो लख तारा नाम लो ए मुझेरी यशवारी ए गुण पाती आया लाया तेरी दीदी दियो नच मंदरिया मा रमता पधारो गुण पाती रमता पधारो गुण पाती ओ नच मंदरिया मा पाती पधारो गुण पाती Thank you.
हारे तमना सुपासराया गरबादी ओन जमंदरिया मा रमदा पादारो मोड़ पादे आज नी नौ जायो जादे आर मनायावे आज नी नौ जायो जादे आर मनाया साथे लाया से सजीवानी ओ नज मंदरिया मा रमदा पादारो गुण पादे आरे तमना धूपासरा गोया गरबादी ओ नज मंदरिया मा पाटे पादारो गुण पादे यशवारे मोरो शाकार आया पोठिया यशवारे मोरो शाकार आया साथे लाया से पार्वती ओ नज मंदरिया मा लाया से पार्वती ओ नज मंदरिया मा रमदा पधारो गुण पादे आरे तमना धूपासरा होया गरबादी ओ नज मंदरिया मा रमदा पधारो गुण पादे राम ने रे लाख मार दोनू रे आया राम ने रे लाख मार दोनू रे आया साथे लाया से सितवा साथी ओ नज मंदरिया मा रमदा पादारो गुण पादे हरे तमना धूपासरा होया गरबादी ओ नज मंदरिया मा पाटे पादारो गुण पादे बोलिया मेरा भाई गिरदार आया बोलिया मेरा भाई गिरदार आया सांदे शरणा मा बल दुआरी ओ नज मंदरिया मा रमदा पधारो गुण पादे अरे तमना धूपासरा होया गरबादी ओ नज मंदरिया मा पाटे पधारो गुण पादे रमदा पधारो गुण पादे ए पाटे पधारो सतगुरु भगवान आ संत सपूत ने तुमड़ा तरण नो एक स्वभाव तारे पण बोरे नहीं एनो तारा ऊपर हो बा માણસ ને તરવાનો આધાર તરવાનું ઠકાણું ક્યાં જવું પડે જીવનમાં શું કરવું પડે એ વિશે બાપુ કુંભારામે ભજન દ્વારા એક વાત કરી છે વાત જ છે પણ અમે એનું ભજન બની ગયું છે એટલે આ સતગુરુ આગર Thank you.
तमी
बाहर घना बदा अपने पूछता हो घनी जगह एवं प्रश्न आता है बदाय के मोक्ष करते पसे के संतो ने कोक लेवा आवे कोई दिके भारिया नहीं कई क्या जाए से क्या नहीं करे से को लेवा आयो क्या मोक्ष करते एने माटे बाबू गुबार में आ भजन में पांचमी करी बहु मजा नहीं कीधी से पर समझाए के ना भजन करतो ए અને કાંઈ એકલો ક્યાંક ક્યાંક એને કંઈક મેળવેલો આવા શાસ્ત્રોમાંથી વેદમાંથી સંતોકાંથી તો ખબર એટલે કીધું આ દર્શન તાર હર કોણ લેવા આવ્યું એ જીવ ક્યાં ગયો એની વાત બાપુ ગુબારા મેં કરી અને ક્યાં જઈને ઠેરાઈ ગયો ક્યાં ભરી ગયો પછી આવન જાવન મટી ગયો એની વાત કરી છે હરિજન ચડિયા દર્શન તાર હર हरिजन चढ़िया जाई ने रे हरि न तेज तेज भरिया अरे ई तो जाई ने रे हरि न तेज तेज भरिया शरणी रे पूछी मारा गारू जी आयानी पूजी अरे तमी विवेक विचारी ले जो पूछी रे बाबू कुंभार मोया दारू परतापे बाबू कुंभार मोया सतक वेताड़ा होया रे अरे मारा सतक वेताड़ा अरे तमी विवेक विचार ले जो पूछी रे सतगुरु महाराज जे बाबू के बारे में बात करी पांचवी कड़ी में કે પરમાત્માનો બંધો થાય પરમાત્માનું ભજન કરે પછી એ ક્યાં જાય ઘણા બધા પૂછે એને વિમન લેવા આવે અમુક તો એવો વિવેક કરે સીટમાં નબે અવાજ જતો કઈ ને મન પાંખડું પાંખડું કે ચાલવા દે હવે આ કઈ છે નહીં આવું તમને આવું લાગે અમારા રણછોડ ભગતને ઘણા કહે તમે તો વિમન બેસ્યો પણ અમને વાલી ઠાઠે કે બેવા દીજો પણ એવું કઈ નથી બાબુ કુંભારા મેં કીધું દર્શન કારણ હરિજન ચડ્યા હરિના તેજ મતે ભર્યા એમ હંસ સાહેબે કીધું એ એલી મારી આ જીવ તો ભરાનો મેલ છે એમાંથી આવ્યો છે ને એમ પાછો સોઠી જાય તું કઈ નથી આ સાધુ ભાઈ ફેરો હરીની મારા એ મારાથી હું જવાય પાછું આઈ મારા બીજી મારા ન કામ આવે હરા ધામ જાગી હે તેરે ફેરો ભાઈ હરા ધામ જાગી
राजा नारे राजी तो सेरा पन्ना बहु सारा अरे सवासी युष्वासे दामेनो दामिलो भाई सवासी युष्वासे दामेनो दामिलो दिया रंगा दर्शना बाहु सारा रे साधु भाई फेरो हरी तेरे फिरो भाई हरा दम जागी
ਦਾ ਅੰਧਾਰਾਂ ਰੇ ਜਾਦੂ ਵਾਈ ਫੇਰੋ ਆਰੀ ਨੀ ਫੇਰੋ ਆਰੀ ਨੀ ਫੇਰੋ ਆਰੀ ਨੀ ਸਤਿਗੁਰੂ ਮਹਾਰਾਜ ਟਾਈਮ ਨੋ ਘਣੋ ਬਦੋ ਭਾਵ ਸੇ संतो मन तो घना बदा से अपने बधाई ने समय ने मर्यादा राखी पड़े ने समय ने मर्यादा राखी ने हालवानु से એટલે જેમ જેમ બને એમ બધાય આનંદ કરીએ પણ કદાક છે ને મેં નામ મળે તો આપણે આનંદ કરી લેવાનો છે એટલે બહુ મજાની વાતો આપણા સંતોએ જે શાસ્ત્રો ચાર વેદ महापुरुषे पोताना देहना भोगे मथन करी ई विषयनी वातो बधी करी छे पण बाप एवी रीते तमारे ने मारे कई करू पड़े तो एटले बहु आज मौजनी बात छे पण समय ने मर्यादा राखवी पड़े एटले बधाय ने आपणे थोड़ा थोड़ा सांभळी अने एमय जो टाइम नो अभाव नहीं होय आपणे टाइम हशे तो पछी छेले छेले जो राव आज मरे एवुं तो देखातुं नथी पण कदाक मरे तो के वाहवाया ने वादरायो महाजा एमे बड़ी आद तो पासा वरी ई आपरे दुदई मन राम बापू वक्ता होए व्यासपीठ ऊपर थी के वार गे थी आयो छे वाड़ वारो वाड़े सारा वाड़ वारो એમાં જો ઘડીક પાસે મજા આવે ને હાલી જાય તો અહીં રાસ મંડળે રચાઈ જાય એવું કઈ નથી આ તો પછી લીલા પેલા ભજનો નો દોર આપણે બધો આનંદ થી બધા બેન બેન કરીને સાંભળીએ બહુ મજાની વાતો આપણા મહાપુરુષોએ કરી છે અને જીવનમાં જો કલ્યાણકારી હોય હિતકારી હોય તો એ જ મહાપુરુષોના સુષ્મ વેદની વાતો આજે તમારે ને મારે જીવનમાં ઉતારવી પડે ને જો ઉતરી જાય ને તો આ જીવન ધન્ય બની જાય હજારો આપણા સત્સાધુઓના દાખલા હમણાં કવિરાજે કીધા પણ એ બધે એ વાતો જીવનમાં ઉતારી અને એ આનો અમલ કરીને ધન્ય જીવન બનાવ્યું બોલ કુંભારામ મહારાજ કી अपने अपने गुरु महाराज की वड़वारा देव की अत्रे पधारे सर्वे महानुभवो वडीलो माताओ भाईओ बहनो अने बाळको दरेकनी हृदयनी अंदर बैठेला परमात्मा ने कोटि कोटि वंदन આમ તો ખરેખર ગીતાની અંદર કૃષ્ણ ભગવાને કીધું છે યોગઃ કર્મસુ કૌશલમ જે વ્યક્તિ કુશળતાપૂર્વક સુકૃત કામ કરતા હોય એનું નામ કર્મ યોગ કહેવાય અને જે વ્યક્તિ પોતાના આત્માનું કલ્યાણ કરી અને જેને સિદ્ધ કર્યો છે એનું નામ જ્ઞાન યોગ માર્ગ કહેવાય તો કર્મ યોગ અને જ્ઞાન માર્ગ આ બંનેને સિદ્ધ કરી અને જેને સમાજની અંદર પ્રત્યક્ષપણે જેને બતાવ્યું છે એવા વક્તા
अपना धर्म गुरु परम पूजनीय तो निर्मोही श्री 1008 महामेघ मंडलेश्वर महंत श्री राम बालकदास बापू एमने हृदय ने भारपूर्वक थी कोटि कोटि वंदन करिए छी। कारण के पृथ्वी ऊपर जेम कृष्ण भगवाने गीता नी अंदर लख्यू छे के ज्यारे ज्यारे धर्म नी हानि पहुंचती होय साधु अने संतो नु रक्षण करवा माटे हुं युगे युगे अवतार धारण करू छूं, तो खरेखर जेवा योगी होय निर्मोही होय अने जे जग्याए जे समाधि जेनी जरूर होय ए गमे एवुं पोतानुं कार्य छोड़ी अने अलग अलग जग्याए पहोंचता होय एने खरेखर आपणे अवतारी पुरुषुत गणवा। आ जगतनी अंदर ज्यां सुधी नजीक जे कार्य करता होय एवुं जे कर्म योग आम तो नाम जो लीए तो खरेखर समय घणो जाय एम छे, पण जेने वधारे परिचय ओळखता होय के केरणा भाई छे रत्ना भाई छे आवा जो नाना साथे नाना मोटा साथे मोटा एक एक व्यक्ति भक्तों ने गामडे गामडे मळी अने समाज ने जगाड़वा माटे जेमने रात दिवस 24 कलाक આજે એક મહિનાથી ગાડી દોડતા તો અમે જોયું, પણ આવું જે આયોજન કરતા હોય એમને ખબર હોય કે કેટલો સમય એની અંદર જાય છે। તો આવો જે ક્રમયોગ ખરેખર સિદ્ધ કરીને આવા માણસોએ પોતાના સમાજનો સાથ સહકાર લઈ ગામનો સાથ સહકાર લઈ અને ક્રમયોગ જો સિદ્ધ કર્યો હોય તો કેરણાભાઈ તથા રત્નાભાઈ તથા એમના કુટુંબના ભાઈઓ અને તથા સગા સમધીઓ હેતુ સંતેશ મિત્રીઓ બધાય તમામ મળી અને આવું ખરેખર જે કાર્ય કરી રહ્યા છે એ ધન્યવાદ છે। એટલે સંતોએ કીધું કે જનેતાને ઠબકો આપ્યો કે હે જનેતા, જો કદાચ તું જાણ તો ભગત દાતાર ને સૂર ને સંત, નહીં તો રેજે વાંઝણી પણ મત ગુમાવીશ નૂર। તો આવા એક મહાન વ્યક્તિઓને ધન્યવાદ દેવાય કે જે પોતાના સમાજની અંદર પોતાના સમાજ માટે તન મન ને ધન ત્રણ વસ્તુનો ઉપયોગ કરી અને 24 કલાક જે રાત દિવસ મહેનત કરી અને પોતાના સમાજ માટે અને એમાંય ભાગશાળી કહેવાય વિચાર કેવો આપણા ધર્મગુરુ કથાકાર સંત અને જ્યાં જ્યાં સમાજને જરૂર પડે ત્યાં દાતારી પણ કરતા હોય એવા ધન્યવાદ દેવાય રામ બાલકદાસ બાપુને। કારણ કે તમામ પ્રકારના જો ગુણ હોય, સંતનો ગુણ હોય, દાતારનો ગુણ હોય, સુરવીરનો ગુણ હોય, તો વિચાર તો કરો અને એમાંય ખરેખર આપણી રબારી સમાજની અંદર જો એવા જ બુદ્ધિશાળી માણસો કે પોતે પોતાના ધર્મગુરુને વક્તા તરીકે લઈ આવી, જેમ સામજી ભગત કહેતા હતા કવિરાજ કે બાપુ પૈસા માટે કથા નથી કરતા, કારણ કે પૈસા મેળવા હોય તો 7 દિવસની અંદર રબારી સમાજ આજે એમની રાહ જોતા હોય। અમને એમ થાય કે મારે ત્યાં પગલા કરે તો વધારે સારું, મારે ત્યાં પગલા કરે તો વધારે સારું। એ જે 7 દિવસની અંદર જે મહેનત કરે છે ને, ફક્ત ખાલી જો રૂપિયા અમે જોયું હોય તો 7 દિવસની અંદર પગલા કરવાથી આવી તો એમને 10 ગણું એમને વળતર મળી જતું હોય, પણ નહીં। આજે ધન્યવાદ દેવાય સમાજના આગેવાનોને કે એમને બોલાવી અને ખરેખર આ એક ભાગવત કથાનું આયોજન કરી અને જો આપણી સમાજને રસપાન જો પીવડાવતા હોય તો શ્રોતા અને વક્તા ખરેખર બને ભાગશાળી કહેવાય। એટલે મેન ભાર મૂક્યો છે સમરણ ઉપર,
જેમ કવિરાજે વાત કરી એવી રીતે કે દેવી દેવતાઓ બધાય છે એમાં ના નહીં, પણ ખરેખર જો પાર પડવું હોય, મોક્ષ મળવો હોય, મોક્ષને પામવું હોય તો ઈશ્વરને ભજન કર્યા સિવાય મેળ નથી પડે. કારણ એમ હજારો સંતોની પણ એવી સાક્ષી બોલે છે કે કોટે નામ સંસારમાં તેથી મુક્તિ ન હોય, પણ ગુપ્ત એક નામ હે બુજે વિરલા કોઈ. કોઈ એવો બુદ્ધિશાળી આત્મા હોય આવા મહાપુરુષને શરણે જાય અને કદાચ છેન ગુરુ શબદ લઈ અને પરમાત્માનું નામ મેળવી, અને જેમ હમણાં વાત કરી, હમણાં ભજન ગાયું કે સમરણથી વધારે કોઈ વસ્તુ નથી, સેવાને સમરણ. કુંભારમે કીધું ને કે સેવા સમરણ હરદમ હે તે ધ્યાન ધૂનમાં લાગે, તે જબુકા ઘટમાં હુવે તો જળહોળ જોતું જાગે. જોત જેવું જો જીવન બનાવવું હોય તો સેવા પણ કરી રહ્યા છે સમાજની અંદર અને સમરણ પણ કરી રહ્યા છે. તો સેવાની તો દરેકને ખબર છે, પણ સમરણને તો કોઈને દરેકને ખબર હોતી નથી. ખબર કેને હોય છે કે જે ગુરુ શરણે જાય એ નામ આપવામાં આવે છે, ગુપ્ત નામ આપવામાં આવે છે. અને ગુપ્ત નામની એવી એક તાકાત છે કે શબ્દ શબ્દ સૌ કે થે, 100 શબ્દમાં ચિત્ત દે, એક શબ્દની અંદર જો 100 રૂપ મળે તો એ માનવી તો એ શબ્દ ગ્રહણ કરી લે. એ આ ગુરુ પાસેથી જે શબ્દ લઈએ છીએ. એક વખત કબીર સાહેબે ધર્મદાસને કીધું કે હે ધર્મદાસ, આ 56 કોટીની તારી જે મિલકત છે એ ભેગી કામ નહીં આવે. તો કે પણ બાપુ શું કામ આવશે? તો કે સમરણ. એટલે હોશિયાર શિષ્યો એ ક્યારેક પૂછા કરતા હોય કે બાપુ સમરણમાં તો એવી શું શક્તિ છે, શું એની કિંમત છે, શું એની તાકાત છે કે આપણને કામ આવે, મને સમજાવો તો ખરા. ત્યારે કબીર સાહેબે કીધું કે ધર્મદાસ, અરે કે તો હો તો કઈ બતાવું વગડાવીને ઢોલ, પણ એક શબ્દ સાથે શ્વાસ સાથે એક શબ્દનું જે કોઈ સમરણ કરે એ 3 લોક કા મૂળ, વિચાર તો કરો એની કિંમત કેટલી. ત્યારે ભાગશાળી જે આત્માઓ હોય છે આવો સંતનો સંગ થાય. કુંભારમે કીધું ને કે સત્સંગ કરી ને એકતા, સત્સંગ કરી ને એકતા તો સવાયો ચડે વિરાગ. ઈ સત્સંગ સે સાચી હીરાની ખાણ, તેને તું જાગી જાગીને જાણ. તો ખરેખર આપણે બધાય ભાગશાળી કહેવાય કે સત્સંગ મારફતે કથા સાંભળવા મળતી હોય, એટલો બધો સમય જો આપણને મળતો હોય તો આપણે ભાગશાળી કહેવાય. એટલે સમરણની આટલી બધી એક કિંમત ને તાકાત ને શક્તિ છે, એટલે બુદ્ધિશાળી માણસો સમરણ વેલી તકે કરી લેતા હોય. એટલે સંતોએ કીધું કે પહેલા પોરે સૌકુ જાગે, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે, ચોથા પોરે જોગી, 6 થી 9 તો આખી દુનિયા જાગે, 9 થી 12 સંસારી લોકો જાગે, 12 થી 3 ચોર લોકો જાગે, અને 3 થી 6 નો જે ગાળો છે એમાં 3 ઘડી 1.25 કલાક રોજનો કદાચ છે. અને સમરણમાં ભજન ધ્યાનમાં જો કાઢે ને એ પુરુષ જ્ઞાની થાય ને એનું જ્ઞાન ઉત્પન્ન થાય. કુમારમે કીધું કે સતગુરુનું સ્મરણ કરતા ધરતા હરિનું ધ્યાન, ઈ ધ્યાનથી જ્ઞાન ઉપજે, અંધારું મટે અજ્ઞાન. કુમારમ બાપુ ખરેખર જ્ઞાન નથી આપણા માટે, શબ્દો વાણી સાખી ભજન, ખરેખર આપણે કેમ જીવવું, કેવી રીતે ભજન કરવું, ભજન કરતા કેવી રીતે કેવા અનુભવ થાય આપણા માટે મૂકી જ ગયા છે. ખરેખર જ્ઞાન નથી. જો આપણે ચાલવું હોય, એમની રાહે ચાલવું હોય તો આપણા માટે તો સીધો એકદમ રસ્તો સરળતાથી મૂકી ગયા છે. અને કદાચ આપણે કેવી રીતે ચાલવું, કેવી રીતે ભજન કરવું, અને એ ભજન કરતા કરતા આપણને શું એક ફાયદો લાભો મળે છે એનું સંતો આપણને વાણી મારફતે બતાવે છે. કારણ કે 4 વેદ 18 પુરાણ 6 શાસ્ત્ર 108 ઉપનિષદો વેલી છે. તો ઋગ્વેદ નું મહાવાક્ય હોય પ્રજ્ઞાનમ બ્રહ્મ, કે ચેતન ની અંદર પરમાત્મા નું અંશ છે. અને અજુર્વેદ નું મહાવાક્ય છે અહમ બ્રહ્માસ્મિ, મારી અંદર પણ બ્રહ્મ નો અંશ છે. સામવેદ નું મહાવાક્ય છે તત્વમસી તે તું છે. અને અથર્વવેદ નું મહાવાક્ય છે યમ આત્મ બ્રહ્મ. ખરેખર 4 વેદ 18 પુરાણ 6 શાસ્ત્ર 108 ઉપનિષદો, હજારો સાધુ સંતો ની વાણી ને સાખી એમ કહેવા માંગતા હોય કે ખરેખર ચેતન ની અંદર પણ પરમાત્મા નું અંશ છે. બધી જગ્યાએ છે એવું નથી, પણ મહત્વ શું કામ આપ્યો છે કે જે ચેતન છે, ચેતનની સેવા કરતા કરતા જો આપણે પરમાત્માને જો પ્રાપ્ત કરવા હોય તો ડબલ ફાયદો એ થાય કે જ્યાં સુધી પોતાને પરમાત્માની ભાન ન થાય કે મને નથી મળ્યા, ત્યાં સુધી ચેતન આત્માની સેવા કરતા એ તો આપણને ઉપયોગ આવે. એટલે સંતોએ કીધું કે પ્રભુ ભજન જો કરવું હોય તો
આપણે કેવી રીતે કરવું અને જે શું શું આપણી અંદર જે અવગુણો છે એ અવગુણ છે એ કેવી રીતે આપણા બહાર નીકળી જાય, અહંકાર અભિમાન આ બધા કાઢવા હોય તો એના માટે શું કરવું પડે? તો કે એના માટે પ્રભુ ભજન કરવું પડે, પણ કેવી રીતે કરવું પડે એ સંતો આપણને વાણી મારફતે આપણને બતાવે. તલવાર વચન થી ઝાટકા મારે, તેથી મારો સાયા બ્રિજે રે પ્રેમ ગુરુ, તેથી મારો સાયા બ્રિજે. કપટ ખાલરા આડકા ઉતારો ને સુણ સુણ બસ તું લઈ લો, કપટ ખાલરા આડકા ઉતારો ને સુણ સુણ બસ તું લઈ લો. નાસાનું લાસણ મમતા ના મારતા, નાસાનું લાસણ મમતા ના મારતા, એક ઘડી હારતા તે જો મારા પ્રેમ ગુરુ, તેથી મારો સાયા બ્રિજે, તેથી મારો સાયા બ્રિજે રે પ્રેમ ગુરુ, તેથી મારો સાયા બ્રિજે. ઓહમ સોહમ ના સુલા બનાવો ને ખાદબાદ ખાદબાદ કીજે, એ ઓહમ સોહમ ના સુલા બનાવો ને ખાદબાદ ખાદબાદ કીજે. આપે માન તો ઉપર આવ્યા, આપે માન તો ઉપર આવ્યા, ધરણા ના જીણા ધરો મારા પ્રેમ ગુરુ, તેથી મારો સાયા બ્રિજે, તેથી મારો સાયા બ્રિજે રે પ્રેમ ગુરુ, તેથી મારો સાયા બ્રિજે. એ કે પરમાત્માને જો રીઝવવો હોય તો કેવી રીતે રીઝવવું? એકે ઘોડાને વંશ કરવો હોય તો ચોકડાની જરૂર પડે, હાંડિયાને વંશ કરવો હોય તો નાકેલીની જરૂર પડે, હાથીને વંશ કરવો હોય તો આરીની જરૂર પડે, ક્રોધીને વંશ કરવો હોય તો કાંઈ કામ ના કર્યું તો ખોટા વખાણ કરવા પડે, કામીને વંશ કરવો હોય તો નારી ખડી કરવી પડે, લોભીને વંશ કરવો તો જ્ઞાખત દામ દેવા પડે, એમ પરમાત્માને વંશ કરવો હોય તો પ્રેમ ખપે. સાહેબને જો રીઝવવો હોય, પરમાત્માને જો રીઝવવો હોય તો મન કરું બકરો ને તન કરો તલવાર વચન થી જાટકા મારો. જેવી રીતે કંસાઈ લોકો કંસાઈ વાળે ચેતન આત્માને જ્યારે દેતા હોય છે અને તલવાર થી જ્યારે જાટકા મારી અને બે ભાગ જ્યારે કરે, એવી રીતે જ્યારે મન આપણને ગુલમ બનાવવા માટેની કોશિશ કરતું હોય ત્યારે આવા મહાપુરુષ પાસેથી શબ્દો શું શું લઈ અને શબ્દોથી જ્યારે આપણે મનને ઝાટકા મારી છીએ ત્યારે એ ઝાટકા મારફતે મન આપણું ગુલમ બની જાય છે. આવા અભિમાન અહંકાર કામ ક્રોધ લોભ મદ મોહ આવા બધાને જો ભગાડવા હોય તો એ કે કપટ ખાલરા અરગા ઉતારો ને શું શું વસ્તુ લઈ લ્યો, નશાનું લસણ મમતાના મરચા એક ઘડી હરદર દેજો મારા પ્રેમ ગુરુ, તેથી મારો સાહેબ રીજે.
कपट छे दगा बाजी विश्वासघात एक बाजू मुकी अने मानस नी अंदर गुण ने सब गुण अने अवगुण सो नंग होय छे पण गमे एवो मानस होय नवाणु भले नी अंदर अवगुण होय पण एक तो गुण होय होय ने होय तो संतो तो आपणने एम के छे કે ગમે એ વ્યક્તિ પાસેથી નવાણું ભલે અવગુણ હોય પણ એક ગુણનો તમે જથ્થો કરતા જાજો કપટ ખાલના અરગા ઉતારો સુણ સુણ વસ્તુ લઈ લ્યો સારામાં સારી ભલે ઊંકો એક અવગુણ હોય અને નવાણું ગુણ હોય તો નવાણું માટે કોશિશ કરવાની અને નવાણું જો અવગુણ એનામાં હોય એક જો ગુણ હોય તો એક માટે પણ કોશિશ કરજો પણ સંતોએ કીધું કે ગુણ માટે કોશિશ કરજો અવગુણ માટે નહીં તો સુણ સુણ વસ્તુ લે સારી સારી વસ્તુ લેજો ભલે એક વસ્તુ પડી હોય કપટ ખાલના અરગા ઉતારો સુણ સુણ વસ્તુ લઈ લ્યો નશાનો લસણ મમતાના મરચા એક ઘરી હરદર દેજો મારા પ્રેમ ગુરુ તેથી મારો સાહેબ રીજે પરમાત્માને રીજવો હોય તો આ રસ્તો સીધો બધાય સમજે કદાચ જો રહી જાય અને ગુણ લેતા લેતા કદાચ છે ને તમારામાં અવગુણ જો આવી જતા હોય બીજી વ્યક્તિના તો શું કરવું અહમ સોહમના સુલા બનાવો ખદબદ ખદબદ ખીજે અભે માન તો ઉપર આયા જરણના જીન ધણો મારા પ્રેમ ગુરુ તેથી મારો સાહેબ રીજે જેવી રીતે આપણે ખીચડીને રાંધવા મૂકો એવી રીતે જે ગુરુએ મહારાજે તમને જે એક શબ્દ દીધો છે જે મંત્ર દીધો છે એ ચોથા પોરે ઉઠી અને એનું તમે એક સુલો બનાવો સુલો બનાવી અને એનું તમે સવાસે સવાસે સમર્તા જપતા અજપા જાપ ઈ જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીનો પ્રતાપ ગુરુજીનો એવો પ્રતાપ છે કે કદાચ તમે જો ખીચડી જેવી રીતે બેનો રસોઈ માટે મૂકે છે અને બરોબર પાકવાની તૈયારી હોય અને ખદબદ ખદબદ થવા માંડે એમ કદાચ કોઈ પણ કારણે અવગુણ જો કદાચ આપણાની અંદર આવવાની તૈયારી થતી હોય તો તમે ભજન કરવા માંડો એટલે બરોબર ખીચડી પાકશે અને જે અવગુણ છે અભિમાન છે અહંકાર છે કામ ક્રોધ લોભ મદ મોહ આ બધી વસ્તુ છે એ પાડોશમાં કોક નુગરો રહેતો હોય એમાં ઠરી જાય નીકળીને ભજન કરે તો બોલો વિશ્વાસ હોય તો એટલે સંતોએ કીધું કે ગુરુ બિન જ્ઞાનના ઉપજે ગુરુ બિન મીટે નહીં ભેદ એ ગુરુ બિન સંશય ટળે નહીં ભલે વાંચો ચારે વેદ ચાર વેદ વાંચવાથી સંશય ટળતા ન હોય અને જો ગુરુ કરવાથી સંશય ટળતા હોય કોઈની પાસેથી કઈ લેવાનું નથી પણ ભાર સંતોએ મૂક્યો છે ગુરુ કે ગુરુ કરાવવા જરૂરી છે કે ગુરુ વગર કોઈને જ્ઞાન ઉત્પન્ન થતું જ નથી એને ખબર છે કે જે મારે કર્મ ભોગવવાનું છે એ તો મારે ભોગવવાનું જ છે એટલે મેકંડાડાની સાખી હમણાં બોલતા હતા ને કે કમાઈ કગા કમાઈ ઠગા કમાઈ કૂતા કે એક નર પીર થઈને સૂતા અરે માણસ કમેણીથી કાગડો થાય ને બળદે થાય ઠગો એટલે બળદ અને કૂતરો થાય ને કાગડાય થાય કમાણીથી થાય એટલે રામે કીધું કે કર્મ કરના આપના ભોગ વિના નહીં જાના એ સુન લક્ષ્મણ ભાઈ દેવ સબ ગભરાઈ ગમાવા દેવી દેવતાઓને પૂજતા શું પણ કર્મ કરતો તું જ અટકજે તો માણસને બિયાવાનું હોય છે ફક્ત ખાલી કર્મથી તો માણસ બિયાય છે દુનિયાથી અરે દુનિયાથી ન ડરો તો ચાલે ભક્તિ છે એક નિર્ભય થવાનું સાધન છે ભયથી મુક્ત થવાનું એક સાધન છે ભક્તિ એટલે મોક્ષ ને એટલે આજે ગામની અંદર વિચાર કરો આગેવાન હોય આવા જખરા ભાઈ જેવા ગામની અંદર બધી રીતે સેવા કરતા હોય આગેવાન હોય ધનવાન હોય બળવાન હોય એનો જ કોક મિત્ર ગામની અંદર જો ખરેખર બટણ ખોલી રાખી ને સાથી ફૂલાવીને હાલતો હોય કે હું કેનો મિત્ર અને એને જો ભડક નીકળી જતી હોય એ ગામની અંદર રહેવા નહીં એને આનંદ આવતો હોય તો આપણે તો કેના બાલકા કેના મિત્ર કેનું સ્મરણ કરી રહ્યા આપણે જગતની બી કોઈ ભક્તિ છે નિર્ભય થવાનું એક સાધન છે એટલે કીધું કે ઓહમ સોહમ ના સુલા બનાવો ખદબદ ખદબદ ખીજે એ અભિમાન તો ઉપર આવે જરણના જીર ધરો મારા પ્રેમ ગુરુ તેથી મારો સાહેબ રીજે અભિમાન જે અહંકાર છે એ નીકળી જાય અને એકદમ જરણા ધીરજ આવી જાય અકરાય નહીં
एकदम जैना नहीं जैना राख ई केवु पड़े पण भजनी पुरुष ने केवु ना पड़े तू जैना राख एना में जैना आवी जाए ई प्रभु भजन करतो होय तो आवे नका क्या थी आवे पछी बीजी कड़ी मां कीधु त्रीजी मां के ओ हम सोहा मना सुला बनावो ने आन मान आधरण मेलो ओ हम सोहा मना सुला बनावो ने आन मान आधरण मेलो कामारे क्रोधनी लकड़ी जला दो कामारे क्रोधनी लकड़ी जला दो पछ प्रेमनी पोकुड़ो मारा प्रेम गुरु तेथी मारो साया श्रीजे तेथी मारो साया बनी जेरे प्रेम गुरु तेथी मारो साया श्रीजे शिला संतोष बे जमवारे बेठान रसना रसना ले लो ए शिला संतोष बे जमवारे बेठान रसना रसना ले लो दोया करा जोड़ी माली लाख मोजी बोलिया दोया करा जोड़ी माली लाख मोजी बोलिया एड़ी एड़ी गाथा दे जो मारा प्रेम गुरु तेथी मारो साया श्रीजे तेथी मारो साया बरी जेरे प्रेम गुरु तेथी मारो साया श्रीजे आवी रीते जो रिजवो होय तो त्रीजी कड़ी मां कीधु કે ઓહમ સોહમ ના સુલા બનાવો અનમન આચરણ મૂકો કામ ક્રોધ ની લકડી જલા દો પછી પ્રેમ ની ભોકુ પાડો મારા પ્રેમ ગુરુ તેથી મારો સાહેબ રીજે હોશિયાર ભાઈઓ ને એ અંદાજે આચરણ મૂકે રસોઈ કરવા માટે અને કોપ ને કરસલી ભરી ભરી જે રસોઈ બનાવે ને એને ખબર ન હોય તેજ બરતું છે કે ઢીલું છે એમાં રસોઈમાં હવા ન હોય સ્વાદ પણ ન હોય એમ કોઈ સંતોએ એમ નથી કીધું કે કિલો કે બે કિલો ભજન કરવું જાડું કે પાતળું કરવું લાંબુ કે ટૂંકું કરવું મીટર કે પાંચ મીટર ભજને અન્નમાં આચરણ મૂકવું પડે ભજન કરવા માટે અન્નમાં બેહવું પડે ઓહમ સોહમ ના સુલા બનાવો અન્નમાં આચરણ મૂકો એ કામ ને ક્રોધ છે જેવી રીતે બેન રસોઈ બનાવતી હોય અને લાકડાનો જેવી રીતે ઉપયોગ કરે છે એવી રીતે આપણે પ્રભુ ભજન કરવા જ્યારે બેહી અને નથી ને કામ ને ક્રોધ લોભ જો ઉત્પન્ન થાય તો ભજન કરતા હોય ત્યારે બરતા બરતું કરવું હોય તો કામ ક્રોધ ને લાકડા તરીકે ઉપયોગ કરવો પડે કામ ક્રોધ ની લકડી જલા દો પછી પ્રેમ ની પોકુ પાડો મારા પ્રેમ ગુરુ તેથી મારો સાહેબ રીજે પ્રેમની પોકું તો પછી પડે આ અત્યારે જે બધાય આપણે આયા છે પ્રેમની પોકું પાડવા માટે આયા છીએ અને પાડીએ છીએ નકર તો હુતા ન હોય આજે ઉજાગરો કરવાની જરૂર શું ફરજિયાત નથી ને કે આવું એવું તો કેટલાય હુતા હજારો હુતા છે બસ આ પ્રેમની પોકું પાડો મારા પ્રેમ ગુરુ તેથી મારો સાહેબ રીજે ચોથી કડીમાં કીધું કે કદાચ માણસ જે પ્રભુ ભજન કરી લે તમામ પ્રકારનો આનંદ મેળવી લે તો પછી એનું કેવું જીવન બને ત્યારે કીધું કે શીલ સંતોષ બે જમવા બેઠા રસના રસના લેજો આપણે તો અત્યારે રસના રસના અરસ પરસ લઈએ હર્યા શીલ ને સંતોષ આવી જાય આપણે તો ઠીક છે પણ આમાં કેટલાય ઉદ્યોગપતિ હશે એ શું કેમ બેઠા છે એના કરતા વધારે રસાની અંદર આવે છે શીલ સંતોષ બે જમવા બેઠા રસના રસના લેજો દોય કર જોડી માલી લખમો બોલ્યા